નમસ્તે મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત કરું છું. મિત્રો, હજી સુધી તમે અમારી હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ બટન દબાવી અને અમારી હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અમારા આવનાર વિડીયોના નોટિફિકેશન મળતા રહે. મિત્રો, શરીરમાં ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે, જેમાંની કેટલીક સમસ્યાઓ એવી હોય છે જે સિઝનેબલ હોય છે, જે સિઝનલ હોય છે, મતલબ કે ઋતુ સાથે સંકળાયેલ હોય છે. મિત્રો, ઋતુમાં પરિવર્તન આવે એટલે શરીરમાં અમુક પ્રકારની સમસ્યાઓ થતી હોય છે. જેમ કે ખાસ કરીને અત્યારે શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે, તો શરદી, ઉધરસ અને મોટા ભાગે કફની સમસ્યા રહેતી હોય છે. મિત્રો, તો આજે આવી જ એક સમસ્યાની આપણે વાત કરવાની છે, જેના ઉપાયની, અને એ સમસ્યાનું નામ છે ઉધરસ. પણ કેવી સૂકી ઉધરસ. ઉધરસ છે એ મિત્રો બે પ્રકારની હોય છે, એક કફવાળી ઉધરસ અને એક સૂકી ઉધરસ. હવે મિત્રો, શિયાળાની ઋતુ છે એટલે કફ થવાની સમસ્યા એ સામાન્ય હોય છે. મોટાભાગના લોકોને કફ શિયાળામાં થતો હોય છે. ઉધરસ થાય, અંદરથી કફ નીકળે, ગળફા નીકળે. સૂકી ઉધરસ છે એની અંદર ગળફા નથી નીકળતા, માત્ર ઉધરસ આવે છે. કફ છે એ અંદર સુકાઈ ગયો હોય છે. મિત્રો, આપણને કફવાળી ઉધરસ થાય, કફ સાથે ઉધરસ થાય, કફ થઈ ગયો હોય શિયાળામાં, એટલે અમુક સમય પછી કે અમુક દવા લેવાથી પણ એવું થઈ શકે કે કફ સુકાઈ જાય, પણ ઉધરસ છે એમની એમ રહે છે. ઉધરસ છે આવતી જ હોય છે. મિત્રો, આ જે સૂકી ઉધરસ છે એનો સમયસર ઉપાય કરવામાં ન આવે, સમયસર એનો ઈલાજ કરવામાં ન આવે તો ઘણીવાર મિત્રો શ્વાસ લેવામાં મુશ્કેલી ઊભી થઈ શકે છે. જો સમયસર ઉપાય ન થાય તો તેમાંથી મિત્રો ટીબી થવાની પણ શક્યતા રહે છે. મિત્રો, સૂકી ઉધરસના આમ તો ઘણા બધા કારણો હોય છે. એક તો કફમાંથી પણ થતી હોય છે. એ સિવાય મિત્રો વાયરલ ઇન્ફેક્શન, ધૂમ્રપાન, શરદી, ફ્લૂ, અસ્થમા, આવા કારણો હોય છે. અને એ સિવાય ખાસ કરીને જે મુખ્ય કારણો એ પણ હોઈ શકે છે, સિગારેટ અથવા બીડી પીવાની વધારે પડતી ટેવ હોય, ખરાબ આદત હોય, તો એ લોકોને સૂકી ઉધરસ થવાની સમસ્યા વધારે રહેતી હોય છે. મિત્રો, સૂકી ઉધરસ કોઈ પણ કારણોથી થઈ શકે, તેનો સમયસર નિદાન કરી એનો ઉપાય કરી લેવો જોઈએ, જેથી એ સમસ્યા એ શરીરમાંથી દૂર થઈ જાય, જેથી ભવિષ્યમાં કોઈ ખરાબ અસર ન થાય. હવે મિત્રો, આયુર્વેદ છે એ આપણો 5મો વેદ છે. મિત્રો, આયુર્વેદની અંદર તમામ સમસ્યાનું સમાધાન મળી જાય છે. અને મિત્રો, આ જે આયુર્વેદિક ઉપાય હોય છે એ તમારા ઘરેથી જ અને તમારા રસોડામાંથી જ મળી જાય છે. મિત્રો, તો આ સૂકી ઉધરસને મટાડવા માટે એક સરળ, ઘરગથ્થુ અને આયુર્વેદિક ઉપાય તમને બતાવું છું, જે તમારા રસોડામાંથી આસાનીથી મળી જશે. મિત્રો, તો એની માટે મિત્રો તમારે 3 વસ્તુ લેવાની છે. એક મધ લેવાનું છે, દેશી મધ, શુદ્ધ મધ. એ સિવાય મિત્રો તમારે આદું લેવાનું છે, એ પણ આસાનીથી મળી જાય, તમારા રસોડામાં જ હોય. એ સિવાય મિત્રો એક તમારે દાડમ લેવાનું છે. દાડમ આસાનીથી તમને ફ્રૂટવાળાની લારીથી મળી જશે. મિત્રો, એની માટે તમારે સૌપ્રથમ 1 ચમચી મધ લેવાનું છે, એક વાટકીની અંદર. એમાં આદું છે એને છીણી અને અડધી ચમચી આદુનો રસ નાખવાનો છે. અને જે દાડમ છે એનો પણ રસ કાઢી લેવાનો છે. 1 ચમચી દાડમનો રસ મિત્રો લેવાનો છે. ત્રણેય મિક્સ કરવાનું છે. કઈ કઈ વસ્તુ? તો 1 ચમચી મધ, અડધી ચમચી આદુનો રસ અને 1 ચમચી દાડમનો રસ. આ મિક્સ કરી અને મિત્રો આને સવાર સાંજ 2 ટાઈમ જમ્યા પછી અડધી કલાક પછી મિત્રો આને તમારે લેવાનું છે, આનું સેવન કરવાનું છે. મિત્રો, સૂકી ઉધરસ માટે આ ખૂબ સરળ ઉપાય છે અને રામબાણ ઉપાય છે. આનાથી ઉધરસ મટી જશે. જે લોકો આવી ઉધરસથી પરેશાન હોય, ઉધરસની સમસ્યાથી પીડિત હોય, તો એ લોકો આ ઉપાય કરવો. મિત્રો, આનાથી તમારી સૂકી ઉધરસ છે એ ધીમે ધીમે મટી જશે. એક સાથે નહીં મટે, 1 કે 2 દિવસમાં નહીં મટે, પણ ધીમે ધીમે આ ઉધરસ છે તમારા શરીરમાંથી દૂર થઈ જશે. મિત્રો, આ ખૂબ સરળ ઉપાય છે અને દેશી ઉપચાર છે. મિત્રો, આયુર્વેદિક ઉપાય છે. તો મિત્રો, જે લોકો સૂકી ઉધરસથી પરેશાન હોય એ આ ઉપાય એકવાર કરજો. તમારી સૂકી ઉધરસ એ 100% મટી જશે. મિત્રો, આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.